નમસ્કાર મિત્રો, નોલેજ ઇઝ કરન્સીમાં તમારું સ્વાગત છે। હું છું ભરત ચૌધરી અને આજે આપણે જોવાના છીએ જે પોસ્ટમાં જે ભરતી આવી છે તો એના વિશેની હું આજે તમને બધી ઇન્ફોર્મેશન આપીશ। સો લેટ્સ સ્ટાર્ટ। સો મિત્રો, આ જે પોસ્ટની એક મેઇન નોટિફિકેશન છે કે જેમના થ્રુ એ બધું એમણે જે આ બહાર પાડી છે એની બધી ડિટેલ છે। સો એમાં આપણે જોઈએ તો અહીંયા જોબ પ્રોફાઇલ આપેલી છે। તો જોબ પ્રોફાઇલમાં જોઈએ તો 3 પોસ્ટો છે। એક છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, કયું છે? એક બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટ છે। પછી બીજા નંબરની પોસ્ટ છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ત્રીજા નંબરની પોસ્ટ છે ડાક સેવક। એમ ટોટલ 3 પોસ્ટ છે। હવે જોઈએ કે આપણે ત્રણેય પોસ્ટનો પગાર શું રહેશે। તો જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે એમનો પગાર છે 12,000 ફોર 4 અવર લેવલ 1 માટે, જ્યારે 14,500 છે એ 5 અવર લેવલ 2 માટે છે। અને એ બધી અલગ અલગ વિસ્તાર માટેની અલગ અલગ જગ્યાઓ ખાલી પડેલી છે, તો એ પ્રમાણે તમને એ લોકો રિક્રુટમેન્ટ ભરશે। પછી ડાક સેવક માટે જો લેવલ 1 હોય તો એમનો 10,000 પગાર છે અને લેવલ 2માં જો તમારું સિલેક્શન થાય તો એ તમને પગાર 12,000 મળશે। તો આમ ટોટલ પોસ્ટ 3 છે, પણ એના એક પોસ્ટના 2 લેવલ છે। ધારો કે આપણે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર જોઈએ તો એના લેવલ 1 અને લેવલ 2, જો તમારું લેવલ 1માં સિલેક્શન થાય તો 12,000 રૂપિયા પર મંથ મળે, જ્યારે જો લેવલ 2માં સિલેક્ટ થાય તો તમને 14,500 રૂપિયા મળે। સો આ એની બેઝિક સેલરી હતી। હવે આપણે જોઈએ કે કોણ કોણ એલિજિબલ છે। તો આ 3 પોસ્ટ માટે જો તમે 10 પાસ હો, 10 પાસ એટલે કે આપણું SSC પાસ હોય તો તમે આ 3 પોસ્ટ માટે એલિજિબલ છો। એટલે આ એનું એક ક્વોલિફિકેશનમાં ફર્સ્ટ ઓફ ઓલ ક્વોલિફિકેશનમાં એજ ક્રાઇટેરિયા આવેલા છે। તો એજ ક્રાઇટેરિયામાં આપણે જોઈએ તો કે 40 વર્ષ સુધી છે એ આપણે એપ્લાય કરી શકીએ છીએ। જો કોઈ બી જનરલ કેટેગરીનો વ્યક્તિ હોય તો તો જો અહીંયા લખેલું છે કે એ 18થી અને 40 વર્ષની વચ્ચે હોવો જોઈએ। હવે ધારો કે કોઈ SC અને STમાં હોય તો એમને 5 વર્ષની છૂટ હોય, એટલે મતલબ એ 45 વર્ષ સુધી હોય તો એ ચાલે। એવી રીતે જો એ પોતે OBCમાં આવતો હોય તો એમને 3 વર્ષની છૂટછાટ મળે છે। એટલે કે ધારો કે એને કોઈક વ્યક્તિ 42 વર્ષની ઉંમર છે અને એ ભાઈ OBCમાં આવે છે, OBC એટલે અધર બેકવર્ડ ક્લાસ, આપણું જે SC BC છે એ જ, એમાં આવતો હોય તો એમને બી 3 વર્ષની છૂટછાટ મળે છે। એટલે કે એ 42 વર્ષના હોય તો એપ્લાય કરી શકે। અને જો તમે જનરલમાં આવતા રહો તો જનરલવાળાને 40 વર્ષ સુધી, મેક્સિમમ 40 વર્ષ સુધી એપ્લાય કરી શકે છે। 40 વર્ષ કરતાં 1-2 દિવસ વધારે હોય તો એ એપ્લાય કરી શકે નહીં। પછી EWS માટે કોઈ રિલેક્શન નથી આપેલું। પછી ધારો કે તમે આપણે જે દિવ્યાંગ વ્યક્તિઓ હોય છે તો એમને મને 10 વર્ષનો આપેલો છે। પછી દિવ્યાંગ હોય અને પાછો OBCમાં હોય તો એમને 13 વર્ષ છે। દિવ્યાંગ હોય અને પાછું SC STમાં હોય તો એમને 15 વર્ષની છૂટછાટ આપવામાં આવી છે। તો આ તમે એકવાર જોઈ લેજો। આ જે લિંક, જે આની PDFની જે લિંક છે એ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ। બાકી બીજું જે મેન ઇમ્પોર્ટન્ટ છે એક એજ્યુકેશન ક્વોલિફિકેશન છે, કે જે મેં તમને કહી દીધું કે જે 10 પાસ હોય તો એ બધા જ ભરી શકે છે। એમાં માટે કોઈ મિનિમમ એવો ક્રાઇટેરિયા રાખવામાં નહીં આવ્યો કે ભાઈ તમારે 50% હોવા જોઈએ કે 60%, એવું કંઈ નથી। ખાલી તમારે 10મું પાસ હોવું જોઈએ। અને એક અટેમ્પમાં પાસ હોય કે 2 અટેમ્પમાં, એવું બી કોઈ એમણે લખ્યું નથી। ત્યાં આપણે ફોર્મ ભરતી વખતે એમને બતાવવાનું રહેશે કે તમે કેવી રીતે પાસ કર્યું છે। એ આપણે એક અલગ સેપરેટ વિડીયોમાં જોઈશું। આ વિડીયોમાં આપણે ફક્ત એટલી જ માહિતી જોઈશું કે તમારે આ જે રિક્રુટમેન્ટ છે એ છે શું, કેટલી પોસ્ટો છે અને શું એનું બેઝિક ક્વોલિફિકેશન છે। સો આ જે મિનિમમ ક્વોલિફિકેશન 10મું પાસ હોવું જોઈએ। પછી કમ્પલસરી કોમ્પ્યુટર લેંગ્વેજનું નોલેજ કમ્પલસરી છે। એટલે એમાં અહીંયા નીચે લખેલું છે કે તમારે અહીંયા શું લખ્યું છે? કમ્પલસરી નોલેજ ઓફ લોકલ લેંગ્વેજ માટે કમ્પલસરી એક લેંગ્વેજ તમને આવડવી જોઈએ। ધારો કે તમે ગુજરાત સર્કલ માટે એપ્લાય કરતા હો તો ગુજરાતની એક લોકલ લેંગ્વેજ છે ગુજરાતી, કે જે તમને ફરજિયાત કમ્પલસરી આવડતી હોવી જોઈએ। જેવી રીતે કે તમે એવી જ રીતે જો મહારાષ્ટ્રમાં એપ્લાય કરતા હો તો તમને મરાઠી કમ્પલસરી આવડવી જોઈએ। એવી રીતે તમે જો તમિલનાડુના સર્કલમાં એપ્લાય કરતા હો તો ત્યાં તેલુગુ બોલાતી હોય તો એ ભાષા તમને કમ્પલસરી આવડવી જોઈએ।
તો જો તમે આપણે તો બધા ગુજરાતી છીએ એટલે આપણને બધાને ગુજરાતી તો આવડતી જ હોય. સો આ એ કોઈ આપણે મતલબ આના ઉપર કોઈ ધ્યાન આપવાની જરૂર છે ને, કારણ કે બધાને આપણને આવડતી જ હોય છે. તો જો અહીંયા લખેલું છે કે જો આ આપણે ગુજરાત માટે એપ્લાય કરીએ તો ગુજરાત, દાદરા નગર હવેલી, દમણ અને દીવ એના માટે લોકલ લેંગ્વેજ કઈ છે? ગુજરાતી, કે જે તમને આવડતી હોવી જોઈએ. તો જે આપણે બધાને આવડે જ છે. એટલે આ બી આપણે બધા ક્વોલિફાય છે. કે પછી એક આ ઇમ્પોર્ટન્ટ છે કે બેઝિક કોમ્પ્યુટર ટ્રેનિંગનું નોલેજ હોવું જોઈએ. એનો મતલબ શું છે કે તમારે આપણે એક તો આપણે જો કોઈ ક્લાસીસ કરવા જઈએ, ટ્યુશન કોમ્પ્યુટરના ક્લાસીસ કરવા જઈએ, તો એ લોકો આપણને સર્ટિફિકેટ આપતા હોય છે. તો એ સર્ટિફિકેટ જો તમારી જોડે પડ્યું હોય તો એ બી ચાલે, કાં તો તમે 10મા ધોરણમાં કોમ્પ્યુટર ભણ્યા હોય તો બી ચાલે, કાં તો તમારે 12મા ધોરણમાં કોમ્પ્યુટર ભણેલા હોવા જોઈએ. બાકી કોમ્પ્યુટરનું નોલેજ આમાં જરૂરી છે. અને એ બધા ડોક્યુમેન્ટ બી અપલોડ કરવાના આવે છે. એ આપણે કેવી રીતે ફોર્મ ભરવું એમાં જોઈ લઈશું. તો ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ કે જો અહીંયા એવું સર્ટિફિકેટ હોવું જોઈએ ટ્રેનિંગનું કે જે મિનિમમ 60 દિવસ સુધી તમે ભણ્યા હોવા જોઈએ એક કોચિંગ ક્લાસીસમાં. એ સર્ટિફિકેટ તમારે બતાવવાનું રહેશે. જ્યારે તમારો નંબર લાગે ત્યારે એ લોકો વેરિફિકેશન કરશે ત્યારે તમારે આ સર્ટિફિકેટ બતાવવું જરૂરી છે. પછી ધારો કે કોઈ બી પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનમાં ભણેલું હોય તો એ ચાલે. તો એ એક આ કોમ્પ્યુટર વિશેનું હતું. પછી રેસિડન્સમાં તો બધું લખ્યું છે, તો કંઈ એટલું ઇમ્પોર્ટન્ટ છે નહીં. પછી હા, એક આ ઇમ્પોર્ટન્ટ છે કે તમને છે ને સાયકલ આવડતી હોવી જોઈએ, કારણ કે સાયકલ છે ને એ બધા માટે જરૂરી છે. બધી જ GDS પોસ્ટ માટે કન્ડિશન છે કે તમને સાયકલ છે એ આવડતી હોવી જોઈએ, એનું તમને નોલેજ હોવું જોઈએ. પછી હવે જોઈએ, હવે જો આમાં હમણાં એવું લખ્યું છે કે જો તમને સાયકલ ના આવડતી હોય પણ તમને જો સ્કૂટર આવડતું હોય યા મોટરસાયકલ આવડતું હોય તો એ બી છે તમને સાયકલિંગમાં જ કન્સિડર થશે. એટલે એવું નહીં કે તમને સાયકલ જ આવડતી હોય, તમને બાઇક આવડતું હોય તો એ તો સાયકલ આવડે છે એવું તમને માની લેવામાં આવશે. પછી ફર્સ્ટ ઓફ ઓલ હવે આપણે છેલ્લે આપણે આ બધી તો માહિતી હવે એટલી બધી અફેક્ટ આ બધા પછી અલગ અલગ ક્રાઇટેરિયા છે. પછી એક સૌથી ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા આ છે કે સિલેક્શન ક્રાઇટેરિયા, કે સિલેક્શન કેવી રીતે થશે. તો આમાં કોઈ એક્ઝામ નહીં થાય. તમારે જે 10મા ધોરણના જે માર્ક્સ આવ્યા છે એ માર્ક્સના આધારે તમારું મેરિટ બનશે. અને જો એ મેરિટમાં તમે આવતા હશો તો ડાયરેક્ટ તમને જે જોઈનિંગનો છે એ તમને શું મળશે? લેટર મળશે. એટલે કોઈ પણ એક્ઝામ છે નહીં, ડાયરેક્ટ સિલેક્શન છે. પણ તમારે 10મામાં તમે જે મતલબ જેટલા બી ફોર્મ ભરતા હોય એમાં જો તમારા ટકા સારા હોય તો તમારો નંબર લાગી શકે છે. કોઈ તમારે એક્ઝામ આપવાની છે નહીં. તો આ એનું સિલેક્શન ક્રાઇટેરિયા છે. અને હવે આપણે છેલ્લે જોઈ લઈએ કે પોસ્ટો કેવી છે. તો મિત્રો આપણે પોસ્ટની વાત કરીએ તો જે EWS કેટેગરીમાં આવતા હોય તો એમની 201 પોસ્ટો છે. OBC માટે 412 પોસ્ટો છે. પછી પેલી જે હેન્ડીકેપ લોકો હોય કે જે એ કેટેગરીમાં આવે છે, મતલબ એમની 12 કસો છે. પછી B કેટેગરીમાં આવતા એમની 10, Cમાં આવતા એમની 19 અને DEમાં આવતા એમની 3 પોસ્ટો છે. પછી SCની 63 પોસ્ટો છે, STની 268 પોસ્ટો છે અને અનરિઝર્વની 838 પોસ્ટો છે. એમ બધી ભેગી મળી અને ટોટલ પોસ્ટો કેટલી છે? 1826 પોસ્ટો છે. તો આ એક ઘણી બધી હ્યુજ નંબર ઓફ પોસ્ટ કહેવાય. સો તમે બધા એપ્લાય કરી દેજો. હવે આપણે જોઈએ કે પોસ્ટોમાં બી તમને પાછા તમે ફોર્મ ભરતા હશો ત્યારે એવું મતલબ અંદર તમારે લખવાનું રહેશે કે તમે કયા જિલ્લા માટે ભરવા માંગો છો, તમે કયા જિલ્લાને પ્રિફરન્સ આપવા માંગો છો. તો એ બી તમારે અંદર એપ્લાય કરવાનું છે. તો એના વિશેનું તમને થોડુંક બેઝિક માહિતી આપી દઉં છું. હવે જો ધારો કે તમે અમદાવાદથી બિલોંગ કરતા હો તો જો અમદાવાદ સિટી છે. તો એમાં એક અમદાવાદમાં જમાલપુરમાં પોસ્ટ છે. કોની પોસ્ટ છે? તો કે GDS ડાક સેવકની પોસ્ટ છે. પછી એ કોની છે? OBCની છે. એવી બધી જ માહિતી આપેલી છે. જુઓ તમે અમદાવાદ સિટીમાં એક લાલ દરવાજાની પોસ્ટ છે, એ બી ડાક સેવકની છે. એના બી 10,000 પગારવાળી છે. તો એવી રીતે તમને અહીંયા બધી જ જે હું તમને PDF મોકલીશ એમાં જો બધી જ માહિતી આપેલી છે. ધારો કે હું બનાસકાંઠાથી બિલોંગ કરું છું તો જો હું આ બધું અમદાવાદ સિટીનું છે. આ જો બનાસકાંઠા આવ્યું તો બનાસકાંઠા પછી એનું હેડક્વાર્ટર ક્યાં આવે? તો કે HO ઓફિસ ક્યાં આવે? પાલનપુર. પછી એને અંબાજીમાં સેમભાઈ પાનીની પોસ્ટ છે. એ કઈ છે? GDS BPM એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટ છે. અને એ બી ST કેટેગરી માટેની પોસ્ટ છે. અને એના 12,000 રૂપિયા
સેલરીવાળી પોસ્ટ છે. તો આ બધી જ માહિતી તમને પીડીએફમાં આપેલી છે, એટલે તમે ચેક કરશો તો તમને ખબર પડી જશે. અને એવું હોય જો તમને પીડીએફ ના મળે તો તમે તમારો વોટ્સઅપ નંબર કોમેન્ટમાં લખી દેજો, તો હું તમને પીડીએફ બી સેન્ડ કરી દઈશ. અને એક બીજું કે જ્યારે તમે ફોર્મ ભરતા હો ત્યારે એમાં તમારે આવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એનો બી હું એક વિડીયો બનાવી દઈશ ફોર્મનો, પણ આ એક તમે બેઝિક તમને આપી દઉં કે જો તમે કદાચ તમને ના ખબર હોય તો કહી દઉં કે તમારે 10માની માર્કશીટનો જેપીઈજીમાં ફોટો જોખવાનો અને એની મેક્સિમમ સાઇઝ 200 કેબીની જ રાખવાની, એથી મોટો નહીં કરવાનો. આવો એક ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. પછી આની તમારે જરૂર નહીં પડે. પછી ડેટ ઓફ જો સેકન્ડ બીજો અટેમ્પ આવેલો હોય તો એની તો કોઈ જરૂર નથી. પછી કોમ્પ્યુટર સર્ટિફિકેટનો તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે, અને એ બી મેક્સિમમ 200 સાઇઝમાં. હવે જો આ કમ્પલસરી નથી કોમ્પ્યુટર સર્ટિફિકેટ, એટલે કદાચ અત્યારે તમારી જોડે ના હોય તો એ ચાલશે, કારણ કે એમાં કોમ્પ્યુટર સર્ટિફિકેટને લોકોએ કમ્પલસરી નથી રાખ્યું. પણ 10માની માર્કશીટ, પછી તમારો ફોટો અને તમારી સાઇન, આ 3 વસ્તુ કમ્પલસરી છે. તો એ તમારે અપલોડ કરવાની રહેશે. તો આપણે માર્કશીટમાં 200 કેબી જોયા, કોમ્પ્યુટર સર્ટિફિકેટમાં મેક્સિમમ સાઇઝ 200 કેબી છે, અને જો ફોટોમાં કેટલા કેબી છે, 50 કેબીનો મેક્સિમમ સાઇઝનો ફોટો હોવો જોઈએ, અને સિગ્નેચર કેટલાની છે, 20 કેબીની હોવી જોઈએ. હવે જો તમે ડિસેબિલિટીનું પર્સન હો તો તમારી જોડે 200 કેબીનું એક એ સર્ટિફિકેટ હોવું જોઈએ કે ભાઈ હું પર્સનલ વિથ ડિસેબિલિટી છું. પછી ધારો કે તમે ટ્રાન્સજેન્ડર હો તો એનું બી એક સર્ટિફિકેટ હોવું જોઈએ. તો એ બધી માહિતી બી તમને પીડીએફમાં મળી જશે, અને મેક્સિમમ સાઇઝ બી અહીંયા આપેલી છે. અને તમારે ધારો કે તો ફોટો હોય અને આના કરતાં વધારે સાઇઝનો ફોટો હોય તો તમારે એક પ્રી સાઇઝ કરીને એક ઓનલાઈન વેબસાઇટ છે, એમાં ઓટોમેટિક સાઇઝ રિડ્યુસ કરી શકો છો. તો એમાંથી તમને ડાયરેક્ટ પછી ડાઉનલોડ કરીને પછી અપલોડ કરી દો, કારણ કે જો વધારે સાઇઝ હશે તો એ અપલોડ થશે નહીં. સો થેન્ક યુ વેરી મચ. આ બધી ઇન્ફોર્મેશન હતી આપણી જે પોસ્ટ રિલેટેડ એક્ઝામ માટે. અને જો તમે ફોર્મ ભરવાના હો તો એકવાર મારો વિડીયો જોઈને ફોર્મ ભરજો, કારણ કે હું એમાં બધું સમજાવીશ, કારણ કે કઈ જગ્યાએ ભૂલ થઈ શકે છે એ પણ હું બધું તમને કહી દઈશ. કેવી રીતે કેવી રીતે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, કોને ફી ભરવાની છે, કોને નથી ભરવાની. જે ફિમેલ છે એમને તો ફી ભરવાની જ નથી. પછી એસસી અને એસટી છે એમને ફી નથી ભરવાની. જનરલ, પછી ઈડબ્લ્યુએસ અને ઓબીસીના જનરલમાં બી જે ફિમેલ છે એમને ફી નથી ભરવાની, પણ જ્યારે જનરલ, ઈડબ્લ્યુએસ અને એસસીબીસીના મેલને ફીસ ભરવાની છે. તો એના વિશે બી આપણે જોઈશું, એ વિડીયો બનાવશું એમાં. તો થેન્ક યુ વેરી મચ. જય ભારત, જય હિન્દ. અને આ તમારા મિત્રો સાથે શેર કરજો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. થેન્ક યુ મિત્રો. જય હિન્દ.